વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છે તે ત્રીજા લેક્ચરમાં છે તે મળ્યા છીએ. ઉર્મિલા એના કવિ બોટાદકર છે. આ એક ખંડ કાવ્ય છે. આપણે આગલા લેક્ચરની અંદર જોઈતું કે ઉર્મિલા છે તેને આમ વાત તો સમજાઈ ગઈ છે કે ભાઈ લક્ષ્મણ છે તે વનમાં જવાના છે, પણ હજી પરફેક્ટ કોઈ સમાચાર છે એને મળતા નથી. એટલા માટે પોતે છે એ સ્વરદય અને બહાર છે એ પોતે સમજવા પ્રયત્ન કરે છે, પણ ક્યાંય એને કંઈ સંભળાતું નથી. એટલે ઉર્મિલા વારંવાર કાન દે છે. તા અચાનક જ છે લક્ષ્મણને પોતે આવતા જોવે છે લક્ષ્મણને. પણ લક્ષ્મણ કેવા છે તો કે ભાઈ ધનુર્બાણ ધરેલું છે અને વનના છે એ વાઘા પોતે પહેરેલા છે. આવી રીતના છે લક્ષ્મણ પોતે આવતા જોવા મળે છે. તાર ઉર્મિલાના છે એ ઘરણ મરી જાય છે, આપણા ભાષામાં કહીએ તો, અને પોતે છે એ ઢળી પડવા પ્રયત્ન કરે છે. ત્યાં બાર નાને છે એ પોતે જાણી લે છે અને પોતે અહીંયા છે એ ઊભી રહી જાય છે. આવી રીતના વાત કરી હતી. હવે લક્ષ્મણ આવી અને પોતાની ઉર્મિલા પત્નીને છે એ પોતે એને વાત કરશે. જો અહીંયા વિદ્યાર્થી બધા યાદ જ રાખવાનું છે, કવિ બોટાદકર, ખંડકાવ્ય અને રામાયણ. શું કે છે લક્ષ્મણ ઉર્મિલાને? શાર્દુલ વિકૃતિડ ઈ છંદની અંદર છે એની રચના છે. ઉપરના બે છંદ હતા એ અનુષ્ટુપ અને મંદાક્રાંતા. શાર્દુલ વિકૃતિડ યાદ રાખજો વિદ્યાર્થીને કેમ લખાય. હું જવાબ દઉં છું શાર્દુ વિકૃતિડ લખતા જ આવો દીકરા. શાર્દુલ વિકૃતિડ દીર્ઘાય આવશે. આ છંદની અંદર છે એ વાત કરી છે. શું કે છે? વાહલી જાય રઘુપતિ વન વિશે, સીતા જતા સંગમાં, તેના સેવન કાજ, સંગ વસવા મારે જવું સર્વથા. વાહલી શબ્દ ઉચ્ચારણ કરજો. તમને એક માર્કમાં પૂછાશે કે લક્ષ્મણે ઉર્મિલા માટે કયા શબ્દનું છે ઉચ્ચારણ કર્યું છે, તો વાહલી શબ્દનું છે એ ઉચ્ચારણ છે એ કરેલું છે. યાદ રાખજો વિદ્યાર્થી કે લક્ષ્મણે ઉર્મિલા માટે વાહલી આવો શબ્દ છે એ પ્રયોજ્યો છે. વાહલી ઉર્મિલાને કહે છે જાય રઘુપતિ વન વિશે, સીતા જતા સંગમાં. રઘુપતિ વન વિશે, સીતા જતા સંગમાં. સીતા માતા છે એ સંગમાં જાય છે અને રઘુપતિ રામ પણ જાય છે. તેના સેવન કાજ સંગ વસવા, તેની સેવા માટે છે એ મારે પણ એની સાથે સર્વથા બધું જ છોડી અને મારે છે જવું છે. તું કે તોની વાત છે, પ્રશ્ન પૂછે છે. રઘુપતિ વનમાં જાય છે, સીતા માતા પણ જાય છે સાથે, તો એની સેવા માટે છે એ મારે પણ છે એની સાથે વનમાં જવું છે બધું છોડીને. વેઠે એ વનવાસના વિકટ હા, કષ્ટો શરીરે અતિ, ને હું મહેલે વિશે વસુ, સુખ થકી એ યોગ્ય ભાષે નહીં. સરસ મજાની વાત કરી કે મારા ભાઈ અને ભાભી છે એ જંગલના કષ્ટ છે એ વેઠે, વનવાસના છે એ કષ્ટ વેઠે. આ કષ્ટો શરીરે અતિને હું મહેલમાં રહીને સુખેથી જીવન ગાળું. બે મારા ભાઈ ભાભી છે એ વનવાસમાં જાય અને પોતે છે એ એના દુઃખ સહન કરે, અને હું અહીંયા મહેલની અંદર રહી અને સુખ છે એ ભોગવું એ ચાલે? યોગ્ય ભાષે નહીં. સરસ મજાની વાત કરી, યોગ્ય ભાષે નહીં. પછી આગળ કે છે, શું કે છે? આવ્યો સંમતિ યાચવા, તુજ તણી ધર્મ કાર્ય, પ્રિય માની યોગ્ય વિચાર, અંતર તણો દેજે અનુજ્ઞા મને. એટલા જ માટે છે એ તારી સંમતિ લેવા આવ્યો છું. તને છે એ કહેવા માટે આવ્યો છું, કારણ કે તું શું છો? તું ધર્મ કાર્ય એટલે કર્મ પ્રિય, ધર્મ કાર્યની અંદર છે તું મને છે આડી આવીશ નહીં. ઉર્મિલાને છે એ પોતે લક્ષ્મણ કહે છે તારી સંમતિ યાચવા આવ્યો છું, તારી પાસે સંમતિ લેવા માટે આવ્યો છું. તુજ તણી ધર્મ કાર્ય પ્રિય માની યોગ્ય વિચાર, અંતર તણો દેજે અનુજ્ઞા મને.
અંતરનો જે વિચાર છે તારો, અંતરનો જે કઈ અનુજ્ઞા છે, જે આજ્ઞા, અનુજ્ઞા એટલે શું થશે? આજ્ઞા થશે. અનુજ્ઞા, આજ્ઞા સમાનાર્થી શબ્દ છે, યાદ રાખો. અનુજ્ઞા, આજ્ઞા. યોગ્ય વિચાર તણો દેજે તું મને અનુજ્ઞા. ના તારો અપરાધ આમ તેજવા જેવો લગારે થયો, બંધુ ધર્મ બજાવતા દઉં તને અન્યાય આજે અહો. સરસ મજાની વાત કરી. તારો કોઈ અપરાધ નથી, તને કઈ તેજવા જેવો મને છે એ લગી રહી વિચાર નથી. તને છે તારો કોઈ અપરાધ નથી, તને હું મૂકીને જાઉં છું. લગ્ન થાય છે ને છતાં પણ છે એ તને અહીંયા મૂકી અને હું વનમાં જાઉં છું. એટલા માટે તારો કોઈ અપરાધ નથી. ના તારો અપરાધ આમ તેજવા જેવો લગારે થયો. એક જરીક પણ લગરીક પણ તારો છે કોઈ અપરાધ નથી કે તને છે હું મૂકીને વયો જાઉં. બંધુ ધર્મ બજાવતા દઉં તને અન્યાય આજે અહો. જે ભાઈનો ધર્મ છે એ મારે બજાવવાનો છે. ભાઈ વનમાં જાય છે તો એના માટે એ બંધુ ધર્મ છે એ બજાવતા તને અન્યાય આજે અહો. તને છે હું અન્યાય કરું છું, તને હું છે એ ન્યાય નથી આપી શકતો, કારણ કે મારે છે એ મારા ભાઈનો છે એ ધર્મ છે એ નિભાવવો છે. આટલું ઉર્મિલાને છે એ પોતે કહે છે. લક્ષ્મણ પોતાની ભાષાની અંદર પોતે વાત છે એ કરે છે કે આવું પેલા શબ્દ વાલી શબ્દનો છે એ ઉચ્ચારણ કરી દીધું, વાલી, બરોબર. અને ત્યાર પછી એને છે કીધું કે ભાઈ અને ભાભી છે વનમાં જાય છે, એની સેવા કરવા માટે મારે પણ બધું છોડીને જવું છે. હું પણ છે અહીંયા મહેલના સુખ ભોગવું ઈ ચાલે નહીં. હવે પાછી વાત આવી અનુષ્ટુપ છંદની અંદર. પોતે છે એ ઉર્મિલા છે જવાબ આપશે. સ્વપ્નમાય ન સુજેલી માનેલી મનથી નહીં, સાંભળી શોકની વાર્તા ઓચિંતા સર્પદંશથી. વિચાર કરો, ઉર્મિલાએ છે સ્વપ્નમાય આવું હતું માનેલું અને સુજે એને વાત જ છે મનથી આવી છે કે હતી ને કે આવું મારે છે થાશે એમ. સાંભળી શોકની વાર્તા, આ જે વાર્તાઓ છે શોક દુઃખની વાર્તા સાંભળી, ત્યાં તો એને કોઈ સર્પદંશ એટલે કે કોઈ નાગે છે એ બટકું ભરી લીધું હોય એવું છે એને પોતે ભાસ થાય છે. અહીંયા કહે છે કે શોક સર્પદંશની જે વાત છે તે પોતાના મનની અંદર છે જોવા મળે છે. રોમ દ્વાર સરયુ વેગે રક્ત વારિત્વ પામતું, ફાટ્યા ચિત્ત અને ચક્ષુ ભાનના દેહનું રહ્યું. શરીર રોમ, શરીર દ્વાર સરયુ વેગે રક્ત વારિત્વ પામતું. વારિત્વ વધારે છે રક્ત છે એ ચાલવા લાગ્યું એકદમ સ્પીડની અંદર. ફાટ્યા ચિત્ત અને ચક્ષુ, ચિત્ત છે હૃદય છે એ ચિરાઈ ગયું, ચક્ષુ એટલે આંખો છે એ ફાટી ગઈ, ભાન ન દેહનું રહ્યું, શરીરનું કોઈ છે ભાન રહ્યું નહીં. આવું જે વાત સાંભળી જ્યારે લક્ષ્મણની ત્યારે કાષ્ટની પુતળી જેવી ઊભી સ્તબ્ધ બની રહી, વૃત્તિઓ સર્વ વાલાની વલોકી મુખ વાંચતી. કાષ્ટની પુતળી જેમ ઊભી હોય એમ પોતે છે એ ઊભી રહે છે એક. અને જે લક્ષ્મણ જે બોલે છે તેને છે ખાલી પોતે સાંભળતી હોય એવું છે પોતે લાગ્યા કરે છે. કાષ્ટ એક લાકડાનું પૂતળું રાખી દીધું હોય એવી પોતે છે ઊભી રહી ગઈ છે, સ્તબ્ધ બની ગઈ એકદમ. કાંઈ બોલવું કે કાંઈ ચાલવું કાંઈ પણ નહીં. વૃત્તિઓ સર્વ વહાલાની વિલોકી મુખ વલોકી રહી વાંચતી. વિલોકી મુખ વાંચતી, એનું મોઢું છે જે બોલે છે એનું વાંચન છે એ પોતે કરતી જોવા મળે છે. વૃત્તિઓ સર્વ વહાલાની, બધી જ જે વૃત્તિઓ છે જે વહાલાની તે પોતે વાંચતી કંઈક જોવા મળે છે. આંતરનાદ ન કે કીધો ના ચેષ્ટા સ્નેહની કસી, સ્નેહ શૌર્ય ધરી ઊભી આપદ ભાર ઉઠાવતી. આંતરનાદ એટલે દુઃખ, આંતરનાદ યાદ રાખજો એટલે દુઃખ. દુઃખની જે વાત છે તે અહીં કીધી. આંતરનાદ ન કીધો ના ચેષ્ટા સ્નેહની કસી, સ્નેહ શૌર્ય ધરી ઊભી આપદ ભાર ઉઠાવતી. એને એમ થાય છે કારણ કે હું જ છે એ બધો ભાર ઉઠાવી દઉં છું, મને જ છે આ દુઃખ થયું છે. આંતરનાદની અંદર જે ચેષ્ટાઓ જે સ્નેહની જે કસી, સ્નેહ શૌર્ય ધરી ઊભી આપદ ભાર ઉઠાવતી. સ્નેહ ગર્વ નથી જેને સ્નેહ શોક ન એ ધરે, તૂટતા આરને ઝીલી લેવાની શક્તિ એ ઉરે. સરસ મજાની વાત કરી કે એને પ્રેમનો ગર્વય નથી અને પ્રેમનો એને શોક પણ નથી, દુઃખ પણ નથી અને હર્ષ પણ નથી.
તૂટતા આભને ઝીલવાની લેવાની શક્તિ એ ઉરે ધરે. તૂટતું જે આભ છે એને ઝીલવાની શક્તિ એનામાં છે એ જોવા મળતી લાગે છે. શક્તિ ઉરે ધરે છે, હૃદયમાં છે એ જોવાની શક્તિ છે એ પોતે જોવા મળે છે. તો અહીંયા સુધી આપણે રાખીએ વિદ્યાર્થી મિત્રો કે ઉર્મિલા અને લક્ષ્મણ છે આ રીતની પોતે ચર્ચા કરતા જોવા મળે છે. હવે ઉર્મિલા છે એ પોતે કઈ કહેતી નથી પણ એના હાવભાવ છે એ જોવા મળે છે ને પછી છે એ પોતે હવે જવાબ આપશે. પણ હજી અનુષ્ટુપ છંદના થોડાક 2-4 ચરણ બાકી છે. સાર્વધર્મિક કૃતિની અંદર પોતે જવાબ આપશે. નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું.